આજે આપણે ચિકન કોરમા બનાવશું, જે સાદીમાં બનાવવામાં આવે છે પરફેક્ટ તે સ્વાદનો ચિકન કોરમા આપણે બનાવશું. તો આપણે સૌથી પહેલાં 3 ડુંગળી લઈને નાની કટ કરી આપણે એનો બિરસ્તો બનાવી લઈશું. હવે એની આપણે ચિકનને સારી રીતે વોશ કરીને પછી એની અંદર આપણે આથી દઈશું. તો ચિકન સારી રીતે વોશ કરીને મેં એનું પાણી નિતારી લીધું છે. હવે આપણે એની અંદર 2 ચમચી આદુ લસણની પેસ્ટ, 3 થી 4 આપણે તીખા લીલા મરચાં લીધા છે અને 1 ચમચી 2 થી 3 ચમચી જેટલું આપણે લીલું મરચું લાલ મરચું પાવડર લેવાનું છે. મેં અહીંયા તીખું લાલ મરચું લીધું. હળદર 1 ચમચી જેટલી નાખવાની, ધાણાજીરું પાવડર 2 ચમચી આપણે અહીંયા નાખવાનું છે અને થોડો ગરમ મસાલો આપણે નાખવાનો, 1 ચમચી જેટલો ગરમ મસાલો નાખવાનો અને આપણે દહીં નાખવાનું. દહીં 2 થી 3 ચમચ આપણે અહીંયા નાખશું. 500 ગ્રામ છે એટલે આપણે અહીંયા 100 ગ્રામ જેટલું દહીં નાખવાનું છે અને એને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે લાસ્ટમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખશું. મીઠું આપણે જે પરફેક્ટ અત્યારે નાખી દેવાનું છે એટલે આપણું સરસ આપણું થઈ જશે. હવે બિરસ્તો પણ આપણે આથ્યું ત્યાં સુધી આપણો બિરસ્તો પણ સારો એવો તૈયાર થઈ જવામાં આવ્યો છે. બિરસ્તો લાલ થઈ જાય બ્રાઉન પડતો પછી આપણે એને કાઢી લઈશું. બિરસ્તાને બસ આ સ્ટેજ પર આપણે બનાવવાનો છે. હવે બિરસ્તાનો ગેસ બંધ કરીને પછી આપણે બિરસ્તો કાઢશું, નહીં તો આપણો બિરસ્તો બળી જશે. એટલે આ રીતે આપણે તેલમાંથી એમ થોડું દૂર, કારણ કે તેલ ગરમ છે એટલે આપણો બિરસ્તો તો કૂક થતો જ રહેવાનો. બિરસ્તો કાઢી લીધો. હવે આપણે એક કુકરની અંદર આપણે 3 થી 4 પરી તેલ નાખ્યું છે. એની અંદર આખો ગરમ મસાલો આપણે નાખવાનો છે. બાદિયા, લવિંગ, મરિયા, તજ એ બધો આખો ગરમ મસાલો નાખી જે ચિકન આપણે આથ્યું છે એ આથેલું ચિકન આપણે નાખી દઈશું. આપણું ચિકન સરસ મજાનું થઈ ગયું છે 10 થી 15 મિનિટના. આ જલ્દી ચિકન કોરમા કેવી રીતે બનાવવાના એ રીતે હું બતાવું છું. અને એને એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે જે બિલકુલ સાદીવાળું ચિકન કોરમા બને છે એ પણ હું આગળ તમને બતાવું છું કે શું નાખવાથી આપણા ચિકન કોરમાનો સ્વાદ એકદમ પરફેક્ટ આવશે. અને ચિકન કોરમા બહુ જલ્દી બની જાય છે. એકદમ કોઈ મહેમાન આનું આ રીતે આપણે બનાવીએ તો લગભગ 20 થી 25 મિનિટમાં આપણા ચિકન કોરમા તૈયાર થઈ જાય પરફેક્ટ એકદમ સાદીવાળા ટેસ્ટમાં. આ રીતે આપણે બધું જ ચિકન અંદર નાખી દેવાનું છે અને આપણે ઢાંકણ બંધ કરીને 10 થી 15 મિનિટ આપણે થવા દેવાનું છે એટલે આપણું ચિકનનો સ્વાદ સારો આવશે. અને 10 થી 15 મિનિટની અંદર આપણું ચિકન એકદમ સોફ્ટ થઈ જવામાં આવે છે. એટલે અડધું કૂક થઈ જાય છે પછી 3 થી 4 સીટીમાં સરસ મજાનું એકદમ કૂક થઈ જશે. અને બિરસ્તાને આપણે આ રીતે હાથથી પણ ખાંડી શકાય અને મિક્સરમાં પણ કરી શકાય. મેં અત્યારે હાથથી ખાંડી અને પછી એ આપણે એની અંદર નાખી દેવાનું છે. આપણું શાક 50% કૂક થઈ જ ગયું છે. થોડી વાર થાય એટલે 2 થી 3 સીટીમાં આરામથી આપણું શાક તો કૂક થઈ જ જાય છે. હવે આપણે બિરસ્તાને એકદમ સરસ મજાનો આપણો થઈ ગયો છે. અંદર ટીચી પણ લેવાય આપણે ખાણીમાં અને આપણે મિક્સરમાં પણ કરી શકાય, બંને રીતે શકાય. મેં અહીંયા ખાણીમાં તાર કરી લીધો છે. હવે આ બિરસ્તો આપણે આની અંદર નાખી અને મિક્સ કરી લેવાનો છે. રીતે બધું જ હલાવી લેવાનું છે એટલે આપણો બિરસ્તો એની અંદર સારી રીતે મિક્સ થઈ જાય. હવે એનું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. આપણે એના માટે આપણે 3 વસ્તુ નાખવાની છે. ઇલાયચી, જાવંત્રી અને જાયફળ એ ત્રણેય 1-1 ચૂટકી જેટલું આપણે નાખવાનું છે. મતલબ 1/4 ભાગનું નાખવાનું છે. આપણે ત્રણેયને મિક્સ કરી પાણીમાં પલાળી આ રીતે આપણે નાખી દેવાનું છે. તેનો સ્વાદ સારો આવે છે. આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે જાયફળ, ઇલાયચી પાવડર અને જાવંત્રી. આ ત્રણેય આપણે ટીચી એનો પાવડર બનાવી પાણીમાં હલાવીને નાખી દેવાનો છે. આનાથી આપણા ચિકન કોરમાનો સ્વાદ બહુ સરસ આવે છે. હવે આપણે 3 થી 4 સીટી લગાવી લઈશું અને પાણી આપણે જે રીતનું સૂપ કરવું હોય એ રીતનું આપણે પાણી નાખીને કુકર બંધ કરી દેવાનું છે. આપણે જે રીતનું સૂપ જોઈતું હોય એ રીતનું આપણે પાણી નાખવાનું છે. હવે આપણું તૈયાર છે આપણા ચિકન કોરમા. આપણે ગાર્નિશિંગ